હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે જન્માષ્ટમી માટે સ્પેશિયલ મેવા પાક કેવી રીતે બનાવવો એ જોઈશું। આ મેવા પાક બનાવવો ખૂબ જ સરળ છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે। આ મેવા પાક બનાવવા માટે બસ આપણે ચાસણી બનાવવામાં જ ધ્યાન રાખવું પડે છે અને અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણો મેવા પાક બન્યો છે। જન્માષ્ટમી ઉપર કૃષ્ણ ભગવાનને પ્રસાદમાં આ જ મેવા પાકનો ભોગ લગાવવામાં આવે છે, જે નાના મોટા દરેક જણને ખૂબ જ પસંદ આવે છે અને એકદમ ફટાફટ બની પણ જાય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એની અંદર આપણે 1/3 કપ જેટલું મેં દેશી ઘી લીધું છે, એમાંથી 1 મોટી ચમચી જેટલું ઘી માપીને ઉમેરીશું। હવે આપણે એની અંદર 2 મોટી ચમચી જેટલો ગુંદર ફ્રાય કરી લઈશું। ગુંદરને તળતી વખતે એક વાતનું ખાસ ધ્યાનમાં રાખવું કે ગેસની જે ફ્લેમ છે એ ધીમી જ હોવી જોઈએ અને ઘી પણ વધારે ગરમ ના હોવું જોઈએ, કારણ કે જો ઘી એકદમ વધારે ગરમ હશે તો ગુંદર તરત જ ફૂલી જશે અને અંદરથી એ કાચો રહી જશે। એટલે આપણે એને સતત હલાવતા રહીને ધીમા તાપે ફ્રાય કરવાનો છે। પૂરી 1.5 મિનિટ માટે ધીમા તાપે ગુંદરને મેં ફ્રાય કર્યો છે અને એકદમ સરસ ફૂલીને ક્રિસ્પી થઈ જાય ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે આપણે સેમ જ પેન યુઝ કરીશું। હવે આપણે સેમ પેનની અંદર 1 મોટી ચમચી જેટલું ઘી બીજું ઉમેરીશું। ઘી અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે। હવે આપણે એમાં 1 કપ જેટલા મખાના ફ્રાય કરી દઈશું, જે ગ્રામમાં 15 ગ્રામ જેટલા છે। તો ધીમા તાપે સતત હલાવતા રહીને આપણે એને શેકવાના છે, જેથી એ થોડાક ક્રિસ્પી પણ થઈ જાય અને એનો સહેજ કલર પણ બદલાઈ જાય। મેવા પાક બનાવતી વખતે તમે આ મખાના ચોક્કસ એડ કરો, કારણ કે એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે અને એ હેલ્ધી પણ ખૂબ જ હોય છે। અહીંયા મખાનાનો કલર સહેજ લાલ થઈ જાય ત્યારે આપણે એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું। આ મખાનાને 3 થી 4 મિનિટ મેં ધીમા તાપે શેક્યા છે। હવે આપણે સેમ પેનની અંદર બાકી વધેલું બધું જ ઘી ઉમેરી દઈશું। ટોટલ મેં 1/3 કપ જેટલું દેશી ઘી લીધું હતું, એ બધું જ અહીંયા યુઝ થઈ ગયું છે। ઘી બરાબર પીગળી જાય એ પછી આપણે એની અંદર 1/3 કપ જેટલા ઝીણા સમારેલા બદામ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કાજુ ઉમેરી દઈશું। કાજુ અને બદામ બંનેને આપણે સહેજ કલર બદલાઈ ના જાય ત્યાં સુધી શેકવાના છે, સતત હલાવતા રહીને। સતત હલાવતા રહીને કાજુ બદામને મેં અડધી મિનિટ માટે ધીમા તાપે શેક્યા છે। હવે આપણે એમાં 1 મોટી ચમચી ઝીણી સમારેલી અખરોટ ઉમેરી દઈશું, 2 મોટી ચમચી આપણે એમાં મગજતરી ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી આપણે એમાં ચારોલી ઉમેરવાની છે। 1 મોટી ચમચી આપણે સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને સૂકી દ્રાક્ષ જે છે સહેજ ફૂલી ના જાય ત્યાં સુધી આપણે બધું જ બરાબર શેકી લઈશું ધીમા તાપે। સૂકી દ્રાક્ષ જ્યારે સહેજ ફૂલવા લાગે ત્યારે આપણે એમાં 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું, જે ગ્રામમાં 40 ગ્રામ જેટલું છે। સાથે જ આપણે એમાં 1 મોટી ચમચી જેટલું ખસખસ ઉમેરી દઈશું। અહીંયા મેં જે રેડીમેડ મોટું કોપરાનું છીણ આવે છે એ લીધું છે। તમે ચાહો તો જે સૂકી નારિયેળની વાટી આવે છે આ રીતની, એને પણ છીણીને એડ કરી શકો છો। હવે આપણે બધું જ સહેજ કલર લાલ થાય ત્યાં સુધી સતત હલાવતા રહીને શેકવાનું છે। અહીંયા બધી જ વસ્તુ આપણી સરસ લાલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને એમાં આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર નાખી દઈશું અને બધું આપણે તરત જ એક ડીશમાં કાઢી લેવાનું છે, જેથી કંઈ પણ બળી ના જાય। હવે આપણે જે મખાના શેકીને રાખ્યા હતા એને આપણે આ રીતની એક સ્ટીલની વાટકીની મદદથી સહેજ અધકચરા રહે એ રીતે ક્રશ કરી લેવાના છે। જો તમારે એને મિક્સીમાં ક્રશ કરવા હોય તો કરી શકો છો, પણ એકદમ પાવડર ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવું। તો મખાના જ્યારે આ રીતના અધકચરા ક્રશ થઈ જાય ત્યારે આપણે એની અંદર જે ગુંદર તળ્યો હતો એ પણ ઉમેરી દઈશું અને એને પણ આપણે સેમ વાટકીની મદદથી ક્રશ કરી લઈશું। બંનેને આપણે સહેજ અધકચરું રહે એટલું જ ક્રશ કરવાનું છે। હવે આપણે સેમ પેનમાં 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું। ગ્રામમાં આ 100 ગ્રામ જેટલી ખાંડ છે અને 1/3 કપ એટલે કે 80 ml જેટલું પાણી ઉમેરીશું અને બંનેને બરાબર મિક્સ કરીને આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર ખાંડને પહેલાં તો ઓગળવા દઈશું। અહીંયા આપણી ખાંડ બરાબર ઓગળી ગઈ છે, પણ અત્યારે આ ખૂબ જ પતલી છે, તો જ્યાં સુધી એમાં એક તારની ચાસણી ના બની જાય ત્યાં સુધી એને આપણે કૂક કરવાનું છે। તો જ્યાં સુધી આપણી ચાસણી બની રહી છે ત્યાં સુધી આપણે જે ટ્રેની અંદર મેવા પાક સેટ કરવાનો છે એને ઘી લગાવીને ગ્રીસ કરી લઈએ। અહીંયા મેં ધીમા તાપે ચાસણીને કૂક કરી છે અને એમાં એક તાર બને છે કે નહીં એ ચેક કરવા માટે જે ચમચાની ઉપર લાગ્યું છે અને આપણે આ રીતે આંગળી અને અંગૂઠાની વચ્ચે લઈને ચેક કરીશું તો આપણને એમાં એક તાર બનતો દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો। તો તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ સૂકા કોપરાનું છીણ
શેક્યું હતું બધું ઉમેરી દઈશું. મખાના અને ગુંદર ક્રશ કર્યા હતા એ પણ ઉમેરી દઈશું. અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને ટ્રેની અંદર સેટ કરી લેવાનું છે. અને જો આ સ્ટેજ ઉપર તમને લાગે કે આ મિશ્રણ થોડુંક ડ્રાય છે તો તમારે આની અંદર 1-2 મોટી ચમચી પાણી ઉમેરીને ગેસ ચાલુ કરીને 1 મિનિટ માટે કૂક કરવાનું છે, તો એ થોડુંક લૂઝ થઈ જશે. ગ્રીસ કરેલી ટ્રેની અંદર આપણે બધું જ મિશ્રણ એડ કરી દઈશું. આની અંદર મેં 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરીને 1 મિનિટ માટે ગેસ ચાલુ કરીને કૂક કર્યું હતું. કારણ કે જો ઘણીવાર ચાસણી 1 મિનિટ પણ વધારે કૂક થઈ જાય તો મિશ્રણ સૂકું થઈ જાય છે. તો એને આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં લાવવું ખૂબ જ જરૂરી છે. એકદમ વધારે ભીનું કે સૂકું ના હોવું જોઈએ. તો આ રીતે આપણે એને દબાવીને ટ્રેમાં ઇવન કરી લઈશું. તમે ચાહો તો એને પિસ્તાના ભૂકાથી ગાર્નિશ પણ કરી શકો છો અને એમનેમ પણ રાખશો તો પણ એ સારું જ દેખાશે. 3 નંગ પિસ્તાને મેં ખાંડીમાં વાટીને ભૂકો કરીને આના ઉપર સ્પ્રિંકલ કરી દીધું હતું. અને જ્યારે આ સહેજ ગરમ હોય ત્યારે આપણે આ રીતે નિશાન લગાવી દઈશું. અને એ પછી જ્યાં સુધી એ ટોટલી સેટ ના થઈ જાય, જામી ના જાય ત્યાં સુધી એને આપણે રહેવા દેવાનું છે. રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી મેં એને 15 મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા મૂકી દીધું હતું. અને આપણો મેવા પાક એકદમ સરસ સેટ થઈ જાય ત્યારે એક પીસ હવે હું તમને બહાર કાઢીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બન્યો છે. પાછળથી પણ એકદમ સરસ દેખાય છે. તો આપણે આને એક પ્લેટમાં મૂકી દઈએ. અને હવે આપણે બાકીના બધા જ પીસ આ જ રીતે કાઢી લેવાના છે. આ મેવા પાકને તમે જન્માષ્ટમી સિવાય પણ એમનેમ પણ ગમે ત્યારે મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.